હેલો ઉમેદવાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ એડિસ એકેડેમીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો મેં તાજેતરમાં કરાઈ ગાંધીનગર ખાતે લેવાયેલ વાયરલેસ પીએસઆઈ અને ટેકનિકલ ઓપરેટરની સીપીટીના અનુભવ પરથી તૈયાર કરેલ છે. જે ઉમેદવાર મિત્રો પહેલીવાર સીપીટીમાં બેસવાના છે તેના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. હવે ઉમેદવાર મિત્રો, આપણે સીપીટીમાં બેસતા પહેલાં કઈ કઈ કાળજી રાખવાની છે તે બાબતોની ચર્ચા કરીએ. જ્યારે ઉમેદવાર મિત્રો સૌપ્રથમ તમને ફાળવેલ લેબની બહાર તમારે તમારો સીપીટી બેઠક ક્રમાંક અને કોમ્પ્યુટર નંબર જોઈ અને લેબની અંદર પ્રવેશ કરવાનો રહેશે. ત્યારબાદ તમને મળેલ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર તમારો જ ફોટો છે જે જોઈને તેના પર બેસવાનું રહેશે. કોમ્પ્યુટર ત્યાર પછી કોમ્પ્યુટરના કીબોર્ડ અને માઉસની ચકાસણી કરવાની રહેશે. એટલે કે કોમ્પ્યુટરના કીબોર્ડ અને માઉસની ચકાસણી કરવા માટે તમારે તેમાં તેની લાઇટ ચાલુ છે કે નહીં તે ચકાસવાનું રહે છે. જ્યારે તમને જણાવવામાં આવે કે હવે તમારે તમારો પાસવર્ડ અહીં દર્શાવેલ સ્ક્રીનમાં જણાવ્યા મુજબ આ પ્રકારની સ્ક્રીન હશે, તેમાં તમારે પાસવર્ડમાં તમારી બર્થ ડેટ નાખવાની રહેશે. જે બર્થ ડેટ DDMM YYY ફોર્મમાં રહેશે, તેમાં વચ્ચે કોઈપણ પ્રકારનું સ્લેશ કે ડેશ કરવાનું રહેતું નથી. અને જેવું તમે આ બર્થ ડેટ એન્ટર કરશો અને ત્યારબાદ તમને જણાવવામાં આવે કે હવે તમારે તમારો ફોટો ક્લિક કરવાનો છે, ત્યારે તમે ટેક યોર ફોટો બટન ઉપર અહીં દર્શાવેલ જે બટન છે તેના ઉપર ક્લિક કરશો ત્યારે તમારો એક પોપઅપ વિન્ડો ઓપન થશે અને તેના એ વિન્ડોમાં તમારો ફોટો ક્લિક કરીને સબમિટ આપવાનો રહેશે. એ પતી ગયા પછી નેક્સ્ટ સ્ક્રીનમાં તમે ફરીથી પાછા મેઇન સ્ક્રીનમાં આવી જશો અને જેવા મેઇન સ્ક્રીનમાં આવશો ત્યાં સૂચનાઓ લખેલી હશે, તેનું ધ્યાનપૂર્વક સૂચનાઓ વાંચી લેવાની છે. ત્યારબાદ તમને જણાવવામાં આવે કે હવે તમારે મોક ટેસ્ટમાં એન્ટર થવાનું છે, ત્યારે મોક ટેસ્ટવાળા બટન પર ક્લિક કરશો ત્યારે આ પ્રકારની મોક ટેસ્ટની વિન્ડો ખુલશે, જેમાં ઉપર સબમિટ હશે અને આ વિન્ડો નોટપેડ ટાઈપની જ હશે, જેમાં તમારે ઇંગ્લિશ ટાઈપિંગ, ગુજરાતી ટાઈપિંગ એવા 2 પેરેગ્રાફ હશે અને નીચે બ્લેન્ક નોટપેડનું પેજ હશે, તેમાં તમારે ઇંગ્લિશ અને ગુજરાતી ટાઈપ કરવાનું રહેશે. આમાં તમારે ખાસ આ જે ટાઈપિંગ છે તેમાં ખાસ તમારે તમારા કીબોર્ડની બધી જ કી ચાલુ છે કે નહીં તે ચેક કરી લેવું અને અહીંયા માઉસની કોઈ પણ પ્રકારની એક્શન થશે નહીં, તે ખાસ જોઈ જવું. અને જેવું તમે ટાઈપિંગ ટેસ્ટ કમ્પ્લીટ કરો ત્યારબાદ તમારે ઉપર જમણી બાજુ દર્શાવેલ સબમિટ બટન ક્લિક કરવાનું રહેશે. એટલે તમારી આ મોક ટેસ્ટ કમ્પ્લીટ થઈ જશે. એટલે ફરીથી પાછા તમે મેઇન સ્ક્રીનમાં આવી જશો. અહીં તમને નીચે જમણી બાજુની સાઈડમાં એક્ઝામ ટાઈમ, એટલે કે એક્ઝામ કેટલા સમયમાં સ્ટાર્ટ થશે તેનો ટાઈમ બતાવેલો હશે અને અહીં નીચે ચેકબોક્સ લખેલું છે, ત્યાં એક ચેકબોક્સ હશે અને પછી ત્યાં ટર્મ્સ એન્ડ કન્ડિશન લખેલી હશે. એના ઉપર તમે ક્લિક કરી રાખશો એટલે જેવો એક્ઝામ ટાઈમ પૂરો થાય તરત જ તમારી એક્ઝામ સ્ટાર્ટ થઈ જશે. એટલે જેવી એક્ઝામ સ્ટાર્ટ થાય એટલે ઉપરની બાજુ કેટલો સમય બાકી છે રિમેનિંગ ટાઈમ બતાવશે અને તેની બાજુમાં સબમિટ બટન હશે અને આ ટાઈપના બધા સોફ્ટવેર સિલેક્શનની સ્ક્રીન આવશે. તેમાં સૌથી ઉપર ગુજરાતી ટાઈપિંગ નોટપેડમાં ઇંગ્લિશ ટાઈપિંગ હશે, પછી ટેન્ડર નોટિસ તૈયાર કરવા માટે MS ઓફિસ માં MS વર્ડ હશે, પછી PPT માટે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન હશે, પછી એક્સેલ હશે અને પછી આઉટલુક હશે. અહીં તમે કોઈ પણ એક સોફ્ટવેરમાં જઈને ત્યાં તમારું વર્ક કરી શકશો અને જેવું તમે સોફ્ટવેરમાં વર્ક કમ્પ્લીટ કરો એટલે જે ઉપર જમણી બાજુ કોર્નરમાં દર્શાવેલ છે તે સબમિટ બટન ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ જ તમે તે સોફ્ટવેરમાંથી બહાર આવી શકશો. અને અહીં ખાસ ધ્યાન એ રાખવાનું કે વર્ડ, એક્સેલ અને પાવર પોઈન્ટમાં તમે જ્યારે કામ કરતા હોય ત્યારે વારંવાર Ctrl+S આપતું રહેવાનું, જેથી કરીને તમારું કામ સેવ થતું રહે અને વચ્ચેથી જો કોઈ સોફ્ટવેર અથવા તો હાર્ડવેર ઇસ્યુ આવે તો તમારું જે કામ થયેલું છે તે સેવ હશે જ, તમારા સર્વર ઉપર સેવ થયેલું હશે. જ્યારે તમે વર્ડ, એક્સેલ અને પાવર પોઈન્ટમાં મેનુ બાર ઉપરનું દેખાતું ન હોય ત્યારે કીબોર્ડની વિન્ડોઝ પ્લસ ડાઉન કી જે સ્ક્રીનને મિનિમાઇઝ કરશે તેનો ઉપયોગ કરવાનો રહેશે.
એના માટે તમારે કોઈ ફેકલ્ટીને બોલાવવાની જરૂર રહેતી નથી. અને આ ખાસ એ ધ્યાન રાખવાનું કે તમે જ્યારે કોઈ પણ સોફ્ટવેરમાંથી બહાર આવો છો ત્યારે ઉપર સબમિટ બટન આપશો, પછી જ તમે બહાર નીકળી શકશો. અને પછી કોઈ પણ અહીંયા દર્શાવેલ સ્ક્રીનના સોફ્ટવેરમાં તમે ગમે તેટલી વાર અંદર જઈ શકશો અને બહાર આવી શકશો, પણ ખાસ એ ધ્યાન રાખવાનું કે સબમિટ બટન બહાર આવતી વખતે દબાવવાનું રહેશે. વાર મિત્રો, તાજેતરમાં GSSSB દ્વારા આપવામાં આવેલ CPT ક્વેશ્ચન પેપર ગાઈડલાઇન તેમજ મારા CPTના અનુભવ ઉપરથી સિનિયર ક્લાર્ક અને બિન સચિવાલય ક્લાર્ક CPT મોક ટેસ્ટ મોડ્યુલ તૈયાર કરેલ છે, જેમાં 5 પેપર હાર્ડ કોપીમાં ઉમેદવારને પહોંચાડવામાં આવશે. અને તેના માટે રજિસ્ટ્રેશન નંબર 8200929696 પર વોટ્સઅપ કરવાનું રહેશે. થેન્ક યુ વેરી મચ.